મિત્રો આજનો વિડીયો ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં હું તમને જે પ્રોડક્ટ વિશે વાત કરવાનો, જે પ્રોડક્ટ બતાવવાનો છે એ 100% ગેરંટી તમે જોઈ જ નહીં હોય. તો સૌ પ્રથમ આપણે પ્રોડક્ટ વિશે પણ જોઈશું, માહિતી મેળવશું, અને સાથે સાથે એની મેકિંગની પ્રોસેસ જે હોય છે ને એ પણ હું તમને બતાવવાનો છું. અત્યારે મિત્રો આપણે આવ્યા છીએ રાજકોટના એક એવા યુનિટમાં કે જ્યાં 3D વોલ ક્લોક મેન્યુફેક્ચરિંગ થાય છે. મિત્રો તમે ગૂગલમાં પણ સર્ચ કરશો ને તો જે અહીંયા હું તમને ડિઝાઇન બતાવવાનો છું ને એ તો 100% જોવા નહીં જ મળી હોય તમને. નમસ્કાર મિત્રો, હું અંકિત વાજા આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો આજે આપણે એક એવી જગ્યાએ આવી ગયા છે કે જ્યાં 3D વોલ ક્લોકનું મેન્યુફેક્ચરિંગ થાય છે અને નામ છે યુનિટનું દેવમ ક્રિએશન. મિત્રો જી હા, દેવમ ક્રિએશનની અંદર 3D વોલ ક્લોક, 3D શો પીસ અને બીજી ઘણી બધી વેરાયટીની પ્રોડક્ટ કે જે આપણે હોમ ડેકોર અને પર્સનલ યુઝ માટે પણ એને લઈ શકીએ. તો આજે આપણે ચાલો એની મુલાકાત કરીએ, એમના ઓનર સાથે પણ વાત કરીએ કે આ જે વોલ ક્લોક શો પીસ છે એ કઈ રીતે બને છે અને શું મટીરિયલ યુઝ થાય છે, સાથે સાથે કઈ રીતના તમને મળી શકશે. મિત્રો તો આપણે સૌ પ્રથમ જઈ અને જોઈએ કે દેવમ ક્રિએશનમાં કઈ કઈ વસ્તુ અવેલેબલ છે. ચાલો તો મિત્રો હવે ફાઇનલી આપણે જે દેવમ ક્રિએશનનો શોરૂમ છે ને કે જ્યાં ડિસ્પ્લે ને મસ્ત એકદમ બધી વસ્તુઓ ગોઠવેલી છે ત્યાં આપણે આવી ગયા છીએ અને ચાલો આપણે તમને બતાવી દઉં કે કઈ રીતની બધી વસ્તુઓ છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો એમનો જે લોગો છે ને એ પણ એમને સ્પેશિયલી ડિઝાઇન કરેલો છે. સાથે સાથે આ બધી જ શો પીસ અને વોલ ક્લોકની જે પ્રોડક્ટ જે છે એ તમે જોઈ શકો છો. અહીંયા જે 3Dમાં વોલ ક્લોક આખી બનાવવામાં આવે છે એ તમે બહુ અહીંયા આગળ આવી જશો તો તમને જોવા મળશે. મિત્રો આ જે પ્રોડક્ટ જે છે ને એ સિંગલ પીસ જ હોય છે કે જે વન ટાઈમ એ લોકો મેન્યુફેક્ચરિંગ કરે છે અને આવી સેમ ટુ સેમ જે ડિઝાઇન જોવા અંદરમાં મળે છે ને એ બીજી વખત એના જેવી ડિઝાઇન થતી નથી, કલર કોમ્બિનેશન એવું આવતું નથી. અને અહીંયા આગળ આપણે આવીએ એટલે આપણે જોવા મળશે અલગ અલગ જાતના 3D શો પીસ કે જે માણસો અત્યારે દિવાળીની જે સિઝન આવી રહી છે ને તો એના માટે આપણે કંઈક નવી વસ્તુ શોધતા હોઈએ છીએ કે કંઈક નવું શો પીસ છે કે ઘરને સજાવવા માટેની વસ્તુ મળે તો અત્યારે તમે જો શોધી રહ્યા છો તો આ જે પ્રોડક્ટ બધી છે અહીંયા તમને જોવા મળે છે આ 3Dમાં આખું આ દિવાલમાં લગાડવા ટીંગાડવા માટેની આખી શો પીસની આઈટમ છે. મિત્રો તમારા બંગલોની અંદર, મકાનની અંદર તમે આનો ઉપયોગ કરી અને તમારા ઘરને સજાવી શકશો. મિત્રો અને જે 3D વોલ ક્લોક જે છે ને એ પણ તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો અત્યારે જ્યાં સીના એક મોઢાનો શેપ આપેલો છે અને એમાં આખી ઘડિયાળ હાઇલાઇટ કરેલી છે. મિત્રો સાથે અહીંયા બીજી ઘણી બધી વેરાયટી તમે જોઈ શકો છો કે આપણને જોવા મળે છે. અહીંયા પણ વિશાળ રેન્જ છે કે જે આ ડિઝાઇનો જે છે ને એ નોર્મલી આપણને કોઈ શોરૂમમાં કે કોઈ ઘડિયાળ વોલ ક્લોક વેચતો હોય વેપારી ત્યાં પણ જોવા નથી મળી, કારણ કે આ લોકોનું એક એક્સક્લુઝિવ કલેક્શન છે. મિત્રો જી હા, એક્સક્લુઝિવ. અને સાથે સાથે જે લોકોને ટેબલ ક્લોકનો શોખ હોય ઓફિસની અંદર તો એના માટે મને આ ડિઝાઇન એક સરસ મજાની ગમી છે. મિત્રો તમે જોઈ શકો એકદમ વુડન ઉપર આખું એનું જે કામ કરેલું છે ને ફોલ્ડિંગ જ છે આખી બરાબર. અહીંથી એ ખુલી જાય અને પછી તમારે જ્યારે ગોઠવવાની હોય ત્યારે આ રીતના તમે ગોઠવી શકો. એકદમ મસ્ત ડિઝાઇન બનાવેલી છે. સાથે એ લોકો જે મોબાઈલના સ્ટેન્ડ હોય ને એ પણ બનાવે છે. મિત્રો આ સ્પેશિયલ છે ને દિવાળી માટે સ્પેશિયલ બનાવે કે જે તમારા પર્સનલ જે દાગીના હોય એ રાખવા હોય તો આમાં નાના મોટા વેરાયટીવાળા બોક્સ પણ અહીંયા આપણે જોઈ શકીએ. આ નાનું છે, એનાથી થોડુંક મોટું બોક્સ છે. બધી જ વસ્તુ આ રીતના ખુલે છે. મિત્રો જી હા, આ રીતના ખુલી જાય અને આ રીતના તમે એને આસાનીથી બંધ કરીને તમારી જે વસ્તુ છે એને સારી રીતે સાચવી શકો. અને મિત્રો અહીંયા જે તમે આ ફોટો ફ્રેમ જુઓ છો ને એ પણ કસ્ટમાઇઝ ફોટો ફ્રેમ છે. તમારે જે રીતની રિક્વાયરમેન્ટ હોય ને એ રીતના તમે ફોટો ફ્રેમ અહીંયા ઓર્ડર આપી અને બનાવડાવી શકો છો. કોઈને બર્થડેમાં કે એનિવર્સરીમાં કોઈ ગિફ્ટ આપવી હોય તો એના માટે આવી ફોટો ફ્રેમ જે છે એ તમે તૈયાર કરાવી શકો છો. 3D ફોટો ફ્રેમ કહેવાય. મિત્રો આ 3D ડિઝાઇન આપી કે આ જે ડિઝાઇન જે છે બરાબર છે એવી ફોટો ફ્રેમ માર્કેટમાં રેડીમેડ આપણે બહુ ઓછી જોવા મળે છે. હવે એ સિમ્પલ હોય તો કઈ રીતની જોવા મળે મિત્રો? જો આ રીતના આપણે જોવા મળશે.
આખી ફોટો ફ્રેમ છે એ તમારે એક્રેલિકની વસ્તુ પણ બનાવી રહ્યા છે, સાથે સાથે વુડન ઉપર પણ ઘણી બધી વોલ ક્લોક, વોલ શો પીસ, આ બધી જ વસ્તુ તમને અહીંયા જોવા મળશે મિત્રો. તો તમે અહીંયા ફરતે નજર કરીને જોઈ શકો છો કે વિશાળ રેન્જ જે પ્રોડક્ટની જે છે એ અહીંયા આપણને જોવા મળે છે મિત્રો. હવે જે આ પ્રોડક્ટ આપણે બધી જોઈ તો લીધી, પણ એનું મેન્યુફેક્ચરિંગ કઈ રીતે થાય છે તો એનો પણ એક નાનકડો એવો પોર્શન જે છે એ પણ હું તમને આમાં બતાવીશ. કલર કઈ રીતના આમાં અલગ અલગ જે હાઇલાઇટ કરેલા છે અલગ અલગ વોલ ક્લોકના શો પીસમાં, તો એ કટિંગથી લઈ અને કલરની પ્રોસેસ જે છે એ કઈ રીતના થાય છે એ તમને હું બતાવીશ. તો ચાલો આપણે પહેલાં એ પ્રોસેસ જોઈએ અને એના વિશે પણ માહિતી મેળવીએ. હવે મિત્રો આપણી સાથે અત્યારે જે દેવમ ક્રિએશનના ઓનર છે સાગરભાઈ અને હાર્દિકભાઈ, તો એમની સાથે આપણે વધારે ચર્ચા કરશું અને વાત કરશું કે કેટલા સમયથી બિઝનેસ કરે છે અને પ્રોડક્ટ જે છે આ એ ક્યાંથી લઈએ છે. નમસ્કાર સાગરભાઈ, નમસ્કાર હાર્દિકભાઈ. હવે આપણા દર્શક મિત્રો તમે જણાવો કે આ જે સીડી વોલ ક્લોક છે, વુડન વોલ ક્લોક છે, એ આઈડિયા તમારી પાસે કઈ રીતે આવ્યો અને કેટલા સમયથી તમે આ બનાવો? એકચ્યુઅલીમાં છે એવું કે એક્રેલિકની વોલ ક્લોક તો ઘણા સમયથી બનાવતો હતો, મિનિમમ 3-4 વર્ષ. પણ 3D વોલ ક્લોક અને 3D વોલ પોસ્ટર છે એ 6 મહિના પહેલા હું એક દિવસ બેઠો હતો અને થોડોક મને એવું થયું કે કંઈક ચેન્જીસ કરવું છે બરોબર, માર્કેટમાં કંઈક નવું આપવું છે. એના હિસાબે મેં મારા ડિઝાઇનરને ડિઝાઇનો ક્રિએટ કરાવી અને એના ઉપરથી મને પછી થોડો આઈડિયા આવતો ગયો અને એ પ્રમાણે પછી મેં આ ડેવલપ કર્યું. ઓકે મિત્રો, 6 મહિના પહેલા એ લોકોએ 3D વોલ ક્લોક મેન્યુફેક્ચરિંગ ચાલુ કર્યું છે, જેથી કરીને દિવાળીના સમયમાં દરેકના ઘરે પહોંચી શકે, બરાબર છે. હવે આમાં પ્રાઇસ રેન્જ શું આપણે હોઈ શકે? જે 3D વોલ ક્લોક છે, શોપીસ બીજા ઘણા બધા મેં જોયા, એમાં પ્રાઇસની રેન્જ ક્યાંથી સ્ટાર્ટ થાય છે? આપણે પ્રાઇસ રેન્જમાં વોલ ક્લોકમાં એવું છે કે 500 રૂપિયાથી માંડીને 4,000-4500 સુધીની આપણી પાસે રેન્જ છે અત્યારે અવેલેબલમાં. પછી વોલ પોસ્ટર છે, ફોટો ફ્રેમ છે, એમાં પણ 1,200થી માંડીને 5,000-6,000 લગીની રેન્જ છે. પછી આ બધી વસ્તુ એવી છે મારી પાસે કે એ કસ્ટમાઇઝ થઈ શકે છે. કોઈને નાની સાઇઝ કરાવી હોય તો એનો રેટ અલગ છે, કોઈને મોટી સાઇઝ કરાવી હોય તો એનો રેટ અલગ છે, સાઇઝ વાઇઝ રેટ છે. એટલે મિત્રો તમારે કાંઈ તમારું પોતાનું કસ્ટમાઇઝ કરવું હોય ને તો પણ અહીંયા તમે દેવમ ક્રિએશનમાં આવશો ને તો એ તમને મળી રહેશે. હવે તમારું અહીંયા લોકેશનની જરાક ઇન્ફોર્મેશન કે ભાઈ તમારું લોકેશન જે છે એ કઈ જગ્યાએ રાજકોટમાં આવેલું છે? રાજકોટમાં મારું લોકેશન શિવાલય ઇન્ડસ્ટ્રીયલ એરિયા, ગોંડા ચોકડીનો સાંધિયા પુલ છે ત્યાંથી સ્વાતિ પાર્કના ક્રોસ રોડ ઉપર આવેલું છે. અમદાવાદ રાયપુર ટ્રાન્સપોર્ટની બાજુની શેરીમાં છે. મિત્રો રાજકોટના જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ને ત્યાં જ તમને સિટી એરિયા જ કહેવાય કે ત્યાંથી તમને આ વસ્તુ બધી મળી રહે છે. હવે હાર્દિકભાઈ, આપણે જે અહીંયા 3D વોલ ક્લોક છે, શોપીસ છે, એ તો બધું જોયું, ફોટો ફ્રેમ ને બધું જોયું, તો એના સિવાય કોઈ સ્પેશિયલ પ્રોડક્ટ કે તમે બનાવવાના હોય કે સમયમાં આવવાની હોય? એના સિવાય બીજી પ્રોડક્ટમાં એવું છે કે આપણે મોટા કોઈ બંગલો છે, કોઈ મકાન રિનોવેટ કરે છે કે નવું કોઈ બનાવેલું છે, એની અંદર ઇન્ટિરિયરમાં મંદિર આવતા હોય છે વ્યવસ્થિત રીતે, મતલબમાં હાઈ રેન્જમાં મંદિર એને બનાવવા હોય કે એને કોઈ જાતનું મટીરિયલ ઉપર ડિઝાઇનિંગ કરાવવું હોય તો એ વસ્તુ આપણે ચાલુ છે. અને એમાં આપણે સમય અંતરે થોડું નવું આપવાની કોશિશ કરીશું આપણા પાસે. હવે આપણે જોવું હોય તો ચાલુ હવે હાર્દિકભાઈ, આ તમે જે ઇન્ટિરિયરની તો બધી ડિઝાઇન બતાવી, હવે એના સિવાય કોઈ આમ સ્પેશિયલ વસ્તુ કે જે ઘરમાં આપણે ઉપયોગમાં લઈ શકાય કે? સ્પેશિયલ વસ્તુમાં લગભગ સમથિંગ 15 દિવસમાં એક નવી પ્રોડક્ટ આવે છે. એ મારી યુટ્યુબ ચેનલમાં પણ હું મૂકવાનો છું. દેવમ ક્રિએશન નામની મારી યુટ્યુબ ચેનલ છે. ઓકે, એમાં મૂકવાનો છું અને એમાં 3 ફૂટ બાય 3 ફૂટનું ડાઇનિંગ ટેબલ છે, 4 છે. ઓકે, 3D ડાઇનિંગ ટેબલ મૂકવાનો છું. નીચે આખું વિશેષ આવશે પીવીડી બોર્ડ અને ઉપર 3D આખું 3 બાય 4 નું 3D જ આવશે. ઉપર ગ્લાસ આવી જશે, 4 છે ડાઇનિંગ ટેબલ મૂકવાનું છે. તો મિત્રો, જે ડાઇનિંગ ટેબલ એક અલગ જ પ્રકારનું 3D આ શોપીસ ને ઘડિયાળ તો જોઈ એ જ રીતના કંઈક અલગ જાતનું ડાઇનિંગ ટેબલ પણ એ લોકો બનાવવાના છે. તો
તો ખાસ એમની જે ચેનલ જે છે દેવમ ક્રિએશન, એમાં પણ તમે અપડેટ લેવાનું ભૂલતા નહીં, એમાં પણ જોવાનું ભૂલતા નહીં. ટૂંક સમયમાં વધીને 15-20 દિવસ, બરાબર ને, એટલે તમને દિવાળીના સમયમાં એ વસ્તુ જોવા મળશે મિત્રો. તો જે આ વસ્તુઓ તમને અહીંયા જોવા મળી મિત્રો, આશા રાખું છું કે તમને ગમશે અને તમે અહીંયા દેવમ ક્રિએશન જે છે એનો સંપર્ક કરશો. તમારે જે વસ્તુ જોઈએ છે એ અહીંયા ફિઝિકલ આવીને જોઈ પણ શકો છો અને ઓર્ડર કરી શકો છો. ઓનલાઈનમાં પણ એ લોકો જે આ પ્રોડક્ટ જે છે એ સપ્લાય કરે છે, તો એમની પણ લિંક જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળશે. નીચે ડિસ્પ્લેમાં પણ તમને અહીંયાના નંબર, કોન્ટેક્ટ ડિટેલ જોવા મળે છે. તેમાં સંપર્ક કરી અને તમે અહીંયા મુલાકાત લઈ શકો છો અને આવી શકો છો. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી કરીને આ જે નવી પ્રોડક્ટ જે છે ને એ બધા સુધી પહોંચી શકે અને બધા એનો લાભ લઈ શકે. જય હિન્દ, જય ભારત.